नमस्कार वाहला विद्यार्थी मित्रों, आज स्टैंडर्ड 8 सब्जेक्ट इंग्लिश यूनिट नंबर 1 Q4 क्वेश्चन जेनी एक्टिविटी 4 नु नाम छे फास्ट फिंगर फर्स्ट, जेनु भाषांतर थाय छे झड़पी आंगळी पहली। आ यूनिट विषय सामान्य माहिती मेळवीए छीए। आ यूनिट में अथवा तो एक आ प्ले में दर्शाव्या मुजब स्मित विद्यालय में 4th एन्युअल स्मार्ट स्टूडेंट ऑफ द स्कूल कंटेस्ट योजवामां आवी छे, एटले के स्कूल में एक स्पर्धा योजवामां आवी छे। कंटेस्ट एटले स्पर्धा। कंटेस्ट नी शुरुआत में आ स्पर्धा नी शुरुआत में विकास नामनो विद्यार्थी स्कूलना बधा ज विद्यार्थीओने आ स्पर्धा विषे माहिती आपे छे। आ स्पर्धानुं आयोजन स्मित विद्यालयना इंग्लिश टीचर मिस्टर परमारे कर्युं हतुं। तेनी साथे स्कोरर मिस्टर ब्राइट एटले के तेमनुं पोतानुं लैपटॉप, एटले लैपटॉप ने मिस्टर ब्राइट एवुं नाम आप्युं छे। अने जे कई टीम ने अथवा तो कया व्यक्ति ने कया कंटेस्टंट ने केटलो स्कोर थाय छे ए रिलेटेड तमाम माहिती छे ए आ लैपटॉप राखवानी छे, एटले तेनुं नाम छे मिस्टर ब्राइट। मिस्टर परमारे योजेल फास्ट फिंगर फर्स्ट स्पर्धा में स्मित विद्यालय 9 जेटला तेजस्वी विद्यार्थीओए भाग लीधो छे। आ कंटेस्ट नो फर्स्ट राउंड छे फास्ट फिंगर फर्स्ट, तेमा पूछायेला प्रश्ननो 7 सेकंड में जवाब आपवानो छे। फास्ट फिंगर फर्स्ट ना राउंड में नंदिता गोसाई नामनी विद्यार्थी फक्त 3 ज सेकंड में जवाब आपी अने विजेता बने छे। मिस्टर परमार तेने स्पर्धाना रूल्स एटले के नियमो जणावे छे। तेओ नंदिताने जणावे छे के आ स्पर्धामां तेणीने 6 प्रश्नो पूछवामां आवशे। दरेक साचा जवाब माटे तेने ईनाम मळशे अने जो ते 6 प्रश्नोना साचा जवाब आपे तो दर महीने स्कॉलरशिप रूपे रुपया 200 पण मळशे। नंदिताने 3 प्रश्नों माटे मात्र 1 मिनिट मळशे। टूंकमां कुल 6 प्रश्नों पैकी प्रथम 3 प्रश्नों माटे एने जे जवाब आपवाना छे तेमां एक एक मिनिट ज मळशे, तथा 3 हेल्पलाइन पण मळशे, जेमांथी प्रथम हेल्पलाइन छे हेल्लो हेल्प, जे फोन द्वारा ते पोताना सगा संबंधीओने पूछी अने आंसर मेळवी शके। बीजी हेल्पलाइननुं नाम छे एक्सपर्ट एडवाइस, जे एक निष्णांत पासेथी सलाह लई अने एने जवाब पूछी शके छे अने एनो जवाब मेळवी शके छे। अने ત્રીજી હેલ્પલાઇન છે સ્ટુડન્ટ સપોર્ટ, જે પ્રેક્ષક સ્વરૂપે બેસેલ અન્ય વિદ્યાર્થીઓનો સપોર્ટ પણ લઈ શકે છે, એટલે તેનું નામ છે સ્ટુડન્ટ સપોર્ટ, જેમાંથી તે કોઈ પણ 2 હેલ્પલાઇનનો ઉપયોગ કરી શકશે। ઉપર જે 3 હેલ્પલાઇન વિશે આપણે વાત કરી તેમાંથી કોઈ 2 હેલ્પલાઇનનો ઉપયોગ તે કરી શકશે। તો મિત્રો, નંદિતા ગોસાઈએ કેટલા પ્રશ્નોના સાચા જવાબ આપ્યા તે જાણવું છે ને? तो चलो अपने एक्टिविटी 4 ने ध्यानपूर्वक समझिए। मिस्टर परमार सेज नाउ द सेकंड क्वेश्चन, हवे बीजो प्रश्न तरफ अपने जाइए। बीजो प्रश्न हूँ तने पूछू छू, तरत ज सेकंड क्वेश्चन छे ए अहीं डिस्प्ले थाई छे नंदिता ने स्क्रीन पर आवे छे। विच सी टच इज गुजरात, कयो समुद्र, सी एटले समुद्र, गुजरात ने अड़े छे। ए द अरेबियन सी, बी द एरल सी, सी द रेड सी एंड डी द येल्लो सी। એટલે કયો સમુદ્ર અહીં ગુજરાતને અડે છે, જેમાં અરબી સમુદ્ર, અરલ સમુદ્ર, લાલ સમુદ્ર અને પીળો સમુદ્ર। નંદિતા સહીસ, નંદિતા આન્સર આપવાનો પ્રયત્ન કરે છે, કહે છે નંદિતા સહીસ, ઓ આઈ એમ કન્ફ્યુઝડ, ઇટ મે બી આઈધર બી ઓર સી, ઓ હું ગૂંચવાઈ ગઈ છું, તે કદાચ બી અથવા સી હોઈ શકે। એટલે નંદિતાને ટૂંકમાં અહીં
આ પ્રશ્નનો સાચો જવાબ ખબર નથી, બી અથવા તો સી બેમાંથી એક આવશે તેવું તે જણાવે છે. મિસ્ટર પરમાર સેઈઝ, મિસ્ટિક ટીક ઇઝ ગોઈંગ ફાસ્ટ. આપ જાણો જ છો કે પ્રથમ ત્રણ પ્રશ્નો માટે તો મિસ્ટિક ટીક છે, અને આ જવાબ આપવા માટે માત્ર એક જ મિનિટ મળવાની છે. એટલે મિસ્ટર પરમાર એને સમય જણાવતા જણાવે છે કે મિસ્ટિક ટીક ઇઝ ગોઈંગ ફાસ્ટ. ઇફ યુ આર નોટ શ્યોર, યુ હેવ હેલ્પલાઇન્સ. અને મિસ્ટિક ટીક તો ઝડપથી ચાલી રહી છે, તને ખાતરી ન હોય તો તારી પાસે હેલ્પલાઇન છે જેનો તું યુઝ કરી શકે છો. નંદિતા સહીસ, યસ સર, હેલ્પલાઇન પી પ્લીઝ. જે એક મિનિટ પૂરી થતી નથી એ પહેલાં નંદિતા છે એ આ હેલ્પલાઇન યુઝ કરવા વિશે કહે છે. આઈ વોન્ટ ટુ ટેક હેલો હેલ્પ. હું હેલો હેલ્પ લેવા ઈચ્છું છું, અથવા તો મારે હેલો હેલ્પ જોઈએ છે. આઈ વોન્ટ ટુ કોલ માય આંટી. મારે મારા કાકી સાથે વાત કરવી છે. ટૂંકમાં નંદિતાને જાણે છે કે પોતાના કાકી આવા પ્રશ્નોના ઉત્તર છે એ સારી રીતે જાણે છે, એટલે એ હેલો હેલ્પ દ્વારા, હેલો હેલ્પની હેલ્પલાઇન દ્વારા તે પોતાના આંટીને, પોતાના કાકીને ફોન કરવા તૈયાર છે. તો મિસ્ટર પરમાર જણાવે છે, ઓકે મિસ્ટિક ટીક પ્લીઝ સ્ટોપ. ઓકે મિસ્ટિક ટીક, તમે અટકી જાઓ, થોભી જાઓ. નંદિતા ડાયલ ધ નંબર. નંદિતા ડાયલ્સ ધ નંબર. ટૂંકમાં નંદિતા નંબર ડાયલ કરે છે, અને બ્રેકેટમાં પણ એવું જ આપેલ છે. નંદિતા હવે ફોન તેના કાકીને કરે છે. નેક્સ્ટ નંદિતા સેઈસ, હેલો આંટી. નંદિતા બોલે છે, હેલો આંટી. આંટી સેઈસ, યસ હા. નંદિતા સેઈસ, હેલો આંટી, આઈ એમ નંદિતા. અને નંદિતાએ તેના આંટીને ફોન કરી અને કહે છે કે હેલો આંટી, હું નંદિતા છું. આઈ એમ પાર્ટિસિપેટિંગ ઇન ધ સ્માર્ટ સ્ટુડન્ટ ઓફ સ્કૂલ કન્ટેસ્ટ. હું શાળાના સ્માર્ટ સ્ટુડન્ટ સ્પર્ધામાં ભાગ લઈ રહી છું. કન્ટેસ્ટ એટલે સ્પર્ધા, પાર્ટિસિપેટ એટલે ભાગ લઈ રહી છે તે. આઈ વોન્ટ યોર હેલ્પ, મારે તમારી મદદની જરૂર છે, અથવા તો મારે તમારી મદદ જોઈએ છે. આઈ એમ એટ સેકન્ડ ક્વેશ્ચન એન્ડ આઈ હેવ ઓનલી વન મિનિટ. હું બીજા પ્રશ્ન પર છું અને મારી પાસે ફક્ત એક જ મિનિટ છે. માય ટાઈમ વિલ સ્ટાર્ટ વેન આઈ સ્ટાર્ટ યુ આસ્ક યુ ધ ક્વેશ્ચન. ઓકે, અને મારી પાસે એક જ મિનિટ છે, જ્યારે હું તમને પ્રશ્ન પૂછવાનું શરૂ કરીશ ત્યારે મારો સમય શરૂ થશે. બરાબર છો ને? આંટી સહીસ, ઓકે નંદુ, આઈ એમ રેડી, ટેલ મી. ઓકે નંદુ, કે સારું નંદુ, હું તૈયાર છું, બોલ. અહીં એના આંટી નંદિતાને નંદુ કહે છે. આવી રીતે દરેક નાના બાળકોના આમ શોર્ટ નેમ છે એ ઘરમાં પાડેલા હોય છે, તો અહીં નંદિતાને નંદુ કહે છે, જેમ તમારા દરેકના નામ પણ કંઈક ટૂંકમાં પાડ્યા હશે. આગળ નંદિતા પહેલો પ્રશ્ન છે ઓપ્શન સાથે તેમના આંટીને જણાવે છે. વિચ સી ટચીસ ગુજરાત, ધ એ ઓપ્શન એ ધ અરેબિયન સી, ધ અરલ સી, ધ રેડ સી એન્ડ ધ યલો સી. હવે અહીં તેના આંટી આખો પ્રશ્ન છે એ જાણે છે, સાંભળે છે. આંટી સહીસ, અને આંટીએ કહ્યું, આઈ થિંક ઇટ્સ એ ઓર બી, મને લાગે છે એ અથવા બી છે. હવે જે પ્રશ્ન નંદિતાને હતો, નંદિતા એમ કહી દીધી કે કાં તો બી અથવા તો સી હોઈ શકે, જ્યારે એના આંટી કહે છે કે એ અથવા બી હોઈ શકે, તો નંદિતા માટે અહીં કન્ફ્યુઝન છે એ ઊભું થાય છે. નંદિતા સી ફાસ્ટ આંટી, ફાસ્ટ. હજી ફોન તો શરૂ જ છે. નંદિતા બોલે છે કે ફાસ્ટ આંટી, ફાસ્ટ, ઝડપથી આંટી જવાબ આપો. આંટી સહીસ, ઓકે યુ હેવ ટુ ચૂઝ એ, ફોન કટ. ઓકે, તો તારે પસંદ કરવો એ ઓપ્શન. અને જેટલું
આ વાત કરે છે ત્યાં તરત જ ફોન કપાઈ જાય છે, કારણ કે એને માત્ર એક જ મિનિટ આપવામાં આવી હતી. નંદિતા સેઝ, ઓહ આઈ થિંક આન્ટી પુટ્સ ધ સ્ટ્રેસ ઓન ઓપ્શન એ. ઓહ, મને લાગે છે કે કાકીએ વિકલ્પ એ પર ભાર મૂક્યો. ટૂંકમાં એના આંટીએ જવાબમાં એ ઓપ્શન છે ધ અરેબિયન સી એ આપ્યો છે. હવે મિસ્ટર પરમાર કંઈક કહે છે. મિસ્ટર પરમાર સેઝ મિસ ટિક ટિક ઇઝ ગોઈંગ. મિસ ટિક ટિક આગળ ચાલી રહી છે, મતલબ સમય તારો પૂરો થતો જાય છે. ગીવ મી યોર ફાઇનલ ફિક્સ, મને તારો અંતિમ ઉત્તર, અંતિમ આન્સર આપી દે. નંદિતા સેઝ સર માય ફાઇનલ ફિક્સ ઇઝ એ. સાહેબ મારો અંતિમ ઉત્તર એ છે, ઓપ્શન એ. મિસ્ટર પરમાર સેઝ ઓકે લેટ્સ આસ્ક મિસ્ટર બ્રાઇટ. તો ચાલો મિસ્ટર બ્રાઇટને પૂછીએ કે તારો જવાબ સાચો છે કે કેમ. બ્રેકેટમાં આપેલ છે કમ્પ્યુટર શોઝ ધ આન્સર, સોરી કમ્પ્યુટર શોઝ આન્સર. અને મિસ્ટર બ્રાઇટ જે કમ્પ્યુટર છે તે હવે જવાબ આપે છે. એન્ડ યસ, અને હા, યોર આન્ટી ઇઝ રાઇટ, યુ વિન અનધર ગિફ્ટ. અને હા, તારા કાકી સાચા છે, તું બીજી ભેટ પણ જીતે છે. નેક્સ્ટ પેજ. નંદિતા સેઝ ઓ આઈ કાન્ટ બિલીવ ધીઝ. હું આ માની પણ નથી શકતી. થેન્ક યુ સર, થેન્ક યુ આંટી, આભાર સાહેબ, આભાર કાકી. મિસ્ટર પરમાર સેઝ, મિસ્ટર પરમારે કહ્યું ઓકે નંદિતા, કીપ ઇટ અપ. સારું નંદિતા, આગળ વધતી રહે. નાવ ધીસ ઇઝ ધ થર્ડ ક્વેશ્ચન, આ ત્રીજો પ્રશ્ન છે. આફ્ટર ધીઝ મિસ ટિક ટિક વિલ નોટ ડિસ્ટર્બ યુ. હવે પછી મિસ ટિક ટિક તને ખલેલ નહીં પહોંચાડે. ટૂંકમાં અગાઉ બે પ્રશ્નોના સાચા જવાબ મળી ગયા છે, હવે ત્રીજો પ્રશ્ન છે એને પૂછવા જઈ રહ્યા છે. એ પહેલાં મિસ્ટર પરમાર નંદિતાને જણાવે છે કે અગાઉના નિયમ એને યાદ કરાવે છે કે છ પ્રશ્નો પૈકી ત્રણ પ્રશ્નોના જો સાચા જવાબ મળી જાય તો ચોથા પ્રશ્નથી મિસ ટિક ટિક હેરાન કરશે નહીં. માટે હવેના આ ત્રણ પ્રશ્નો પછી મિસ ટિક ટિક તને ખલેલ નહીં પહોંચાડે. તો ઓકે લેટ્સ સી, તો ચાલો જોઈએ ક્વેશ્ચન નંબર થ્રી. ધ અમાઉન્ટ ઓફ વોટર ફ્લોઈંગ ઇન્ટુ ટેન્ક ડબલ એવરી મિનિટ. એક ટાંકીમાં વહેતો પાણીનો જથ્થો, ફ્લોઈંગ એટલે વહેતો, ટેન્ક એટલે ટાંકી, અમાઉન્ટ ઓફ વોટર એટલે પાણીનો જથ્થો, ડબલ એવરી મિનિટ, ડબલ એટલે બમણો અથવા તો ડબલ થઈ જાય એમ, જેનું ભાષાંતર થાય છે એક ટાંકીમાં વહેતો પાણીનો જથ્થો દરેક મિનિટે બમણો થઈ જાય છે. ધ ટેન્ક ઇઝ ફૂલ ઇન અવર, અને ટાંકી એક કલાકમાં પૂરી ભરાઈ જાય છે. વેન વોઝ ધ ટેન્ક હાફ ફૂલ, ટાંકી ક્યારે અડધી ભરાયેલી હશે. હવે ખૂબ વિચારવાનો અને એક લોજિક પ્રશ્ન છે અહીંયા પૂછ્યો છે, થોડી ગણતરી પણ છે અને થોડુંક લોજિક પણ ચલાવવાનું છે. ફરીથી આ પ્રશ્નને સમજીએ. એક ટાંકીમાં વહેતો પાણીનો જથ્થો દરેક મિનિટે બમણો થઈ જાય છે. ટૂંકમાં ટાંકી જેટલી ભરાયેલી હોય, દાખલા તરીકે 5 મિનિટમાં અડધી ટાંકી ભરાયણી હોય તો 6ઠી મિનિટે આખી ટાંકી ભરાઈ જાય. અથવા તો ટાંકીનું 1 ફૂટ જેટલું માપ છે એ 10 મિનિટમાં ભરાણું હોય તો 2 ફૂટ છે એ કેટલામી મિનિટે ભરાય, તો સિમ્પલ જવાબ છે કે 11મી મિનિટે ભરાઈ જાય. હવે પ્રશ્ન એવો પૂછ્યો છે એટલે એનો જવાબ એ રીતે લખવાનો, નહીંતર આપણે પાછા એવું વિચારીએ કે ભાઈ 1 ફૂટ છે એ 10 મિનિટમાં ભરાણું હોય તો બીજો ફૂટ છે એ બીજી 10 મિનિટ થાય એટલે 20 મિનિટ થાય, એમ આપણે ડબલ કરી દઈએ છીએ. પરંતુ પ્રશ્નને ખાસ સમજવો કે દરેક મિનિટે બમણી પાણીનો જથ્થો છે એ ભરાઈ જાય છે. એટલે જો 10 મિનિટે 1 ફૂટ ભરાયું હોય
तो 11 मिनिटे 2 फूट भराणू हशे। तो ए रीते अहींया विचार करवानो छे, ए रीते लॉजिक चलावानो छे। तो अहीं एवुं जणाव्युं छे कि टाँकी एक कलाकमां पूरेपूरी भराई जती होय तो अर्धी टाँकी क्यारे भराई हशे? तो आने थोड़ू इन्वर्स विचारवानुं के एक कलाकमां पूरेपूरी टाँकी भराई जती होय तो एक कलाकमांथी एक मिनिट ओछी करी दईए तो 59 मिनिटमां आ टाँकी छे अर्धी भरायेली हशे। ऑप्शन आपेल छे जे जोईए। ऑप्शन ए 58 मिनिट्स, बी 30 मिनिट्स, सी 59 मिनिट्स एंड डी 31 मिनिट्स। 58 मिनिट, 30 मिनिट, 59 मिनिट के 31 मिनिट, ए चार अहीं ऑप्शन आपेल छे। नंदिता सेईस, नंदिता कहे छे आई नो द आंसर, हूँ एनो जवाब जाणू छू, इट इज सी 59 मिनिट्स। मने एनो उत्तर आवडे छे, ते छे सी ऑप्शन 59 मिनिट। मिस्टर परमार सेज यस यू आर क्वाइट राइट, हाँ तू साची छे, एकदम साची छे। नंदिता यू विन अनदर गिफ्ट, नंदिता तू हजी एक भेट जीते छो। नाव यू आर फ्री फ्रॉम मिस टिक टिक, अने ત્રણ પ્રશ્નો અહીં નંદિતાએ કમ્પ્લીટ કરી નાખ્યા છે, ત્રણ પ્રશ્નોના આન્સર એણે આપી દીધા છે। નંદિતા તું હજી એક ભેટ જીતે છો અને હવે તું મિસ ટિક ટિકથી મુક્ત છો। ટૂંકમાં અહીં ત્રણ પ્રશ્નો પૂરા થઈ ગયા છે। આઈ વોન્ટ ટુ સે સમથિંગ અબાઉટ યુ ટુ ધ ઓડિયન્સ, મારે શ્રોતાઓને તારા વિશે કંઈક કહેવું છે। ઓડિયન્સ એટલે શ્રોતાઓ, ત્યાં જે કોઈ લોકો કે જે કોઈ વિદ્યાર્થીઓ કે વાલીઓ જે બેઠા છે, ઓડિયન્સ બેઠા છે, ઓડિયન્સ એટલે પ્રેક્ષકો પણ થાય। તો આ ઓડિયન્સને, ટૂંકમાં આ શ્રોતાઓને તારા વિશે મારે કંઈક કહેવું છે, અને નંદિતા વિશે ટૂંકમાં માહિતી આપે છે અને કહે છે નંદિતા ઇઝ અ ગુડ પ્લેયર ઓફ હોકી, નંદિતા હોકીની સારી ખેલાડી પણ છે। શી વોન ધ પ્લેયર ઓફ ધ મેચ એવોર્ડ ઇન ધ લાસ્ટ ઇન્ટર સ્કૂલ હોકી ટુર્નામેન્ટ, છેલ્લી ઇન્ટર સ્કૂલ એટલે આંતર શાળાકીય અને ટુર્નામેન્ટ એટલે સ્પર્ધા, ટૂંકમાં છેલ્લી આંતર શાળાકીય હોકી સ્પર્ધામાં તે પ્લેયર ઓફ ધ મેચનો પુરસ્કાર પણ જીતી ચૂકી છે। પ્લેયર ઓફ ધ મેચ એવોર્ડ એવું લખેલું છે, જે નામનો આ પુરસ્કાર પણ એ જીતી ચૂકેલ છે। લેટ્સ ક્લેપ ફોર દેટ, તો ચાલો એના માટે તાળીઓ પાડીએ, અને દરેક પ્રેક્ષકો છે અહીં તાળીઓ પાડે છે, અને નંદિતા છે એ આ દરેક પ્રેક્ષકોને આભાર માને છે, કહે છે નંદિતા સેઈસ થેન્ક યુ સર, થેન્ક યુ સાહેબ। મિસ્ટર મહેતા સેઈસ, મિસ્ટર મહેતા કહે છે ઓકે લેટ્સ ગો ઓન, ધ ક્વેશ્ચન ઇઝ, હવે પછીનો પ્રશ્ન, સોરી અહીં જે મિસ્ટર મહેતા આપેલ છે, જે નવી ટેક્સ્ટબુકમાં મિસ્ટર પરમાર છે, મિસ્ટર મહેતા આવતા નથી અહીંયા, આપણે મિસ્ટર પરમાર જ પ્રશ્ન છે એ પૂછે છે, આ પ્રિન્ટિંગ મિસ્ટેક, વિચ ગેસ ડુ ટ્રીઝ બ્રીથ ઇન, વૃક્ષો કયો વાયુ અથવા તો કયો ગેસ છે એ શ્વાસમાં લે છે? ઓપ્શન આપેલ છે, ઓપ્શન એ ઓક્સિજન, બી કાર્બન ડાયોક્સાઇડ, સી નાઇટ્રોજન એન્ડ ડી મિથેન। નંદિતા સેઈસ આઈ થિંક ઇટ ઇઝ બી, નંદિતા કહે છે મને લાગે છે તે બી એટલે કાર્બન ડાયોક્સાઇડ એનો આન્સર આવવો જોઈએ। નંદિતા સેઈસ, સોરી મિસ્ટર પરમાર સેઈસ, ઇઝ ધેટ યોર ફાઇનલ આન્સર, શું તે તારો અંતિમ અને ફાઇનલ આન્સર છે આ? નંદિતા સેઈસ યસ સર, હા સર, આઈ વોન્ટ ટુ ગો વિથ ઓપ્શન બી, હા સાહેબ હું બી વિકલ્પ પસંદ કરું છું। મિસ્ટર પરમાર સેઈસ લેટ્સ સી ઓપ્સ, તો ચાલો જોઈએ ઓપ્સ કંઈક અટકે છે અથવા તો
ખોટો પડ્યો છે એવું જણાવે છે. દીઝ ઇઝ રોંગ આન્સર, કહે છે કે આ ખોટો આન્સર છે, તારો જવાબ ખોટો છે. યુ લૂઝ ધ ગેમ, તું રમત હારી જાય છે. ધ કરેક્ટ આન્સર ઇઝ એ, ઓક્સિજન. અને સાચો ઉત્તર એ, ઓપ્શન એ, ઓક્સિજન છે. નંદિતા સીસ ઓ, નંદિતા ઓ કહે છે. મિસ્ટર પરમાર સીસ, ડોન્ટ વરી, ચિંતા ન કર. વેલ પ્લેઇડ નંદિતા, નંદિતા તું ખૂબ સરસ રમી છો. ટેક યોર સીટ, તારી જગ્યા પર બેસ. નાવ અધર કન્ટેસ્ટન્ટ કીપ યોર ફિંગર્સ ઓન ધ બઝર, અને હવે બીજા સ્પર્ધકો તમારી આંગળીઓ બઝર પર મૂકો. બઝર મતલબ જે ફાસ્ટ ફિંગર, ફર્સ્ટનો જે પ્રથમ રાઉન્ડ છે એનો ફાઇનલ આન્સર આપવા માટે જે કોઈ કીબોર્ડ અથવા તો જેના દ્વારા આન્સર આપવાનો છે ને, એ બઝર પર એને આંગળીઓ મૂકવાનું જણાવે છે. અને કહે છે, હિયર કમ્સ ધ નેક્સ્ટ ક્વેશ્ચન ફોર ફાસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડ. હવે મિસ્ટર પરમારે અન્ય દરેક પાર્ટિસિપેન્ટ્સને જણાવતા કહ્યું કે તમારી આંગળીઓ છે એ બઝર પર મૂકો, અને ફાસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડ માટે આ છે બીજો પ્રશ્ન. અને અહીં આ યુનિટ આપણે પૂર્ણ કરીએ છીએ. નિકલ પડો રે બંધુ, નિકલ પડો રે, નિકલ પડો રે રાગી, નિકલ પડો રે, નિકલ પડો રે બંધુ, નિકલ પડો રે, નિકલ પડો રે રાગી, નિકલ પડો રે. અરે નામુમકિન ભી મુમકિન હોવે કરકે દેખો રે બંધુ, નિકલ પડો રે બંધુ, નિકલ પડો રે, નિકલ પડો રે રાગી, નિકલ પડો રે. અરે નામ દામ ઓર શાન પે ઉસકા નહીં ધ્યાન, લાગા જિસકો લાગા પ્રેમ, જાગા જિસમે જાગા પ્રેમ. અરે કોઈ દેખે ના દેખે વો કરતા જાય કામ, લાગા જિસકો લાગા પ્રેમ, જાગા જિસમે જાગા પ્રેમ. જિસકો લાગા પ્રેમ, જાગા જિસમે જાગા પ્રેમ. દર દર જાવે પ્રેમ જગાવે, તુમ ભી જાગો રે બંધુ, નિકલ પડો રે બંધુ, નિકલ પડો રે, નિકલ પડો રે રાગી, નિકલ પડો રે. જિસે ભી કિસી તડપ ને કિસી લગન ને છુઆ, જબ ભી છુઆ રે હુઆ, યહી હુઆ રે. હર બદલી ઉસકી નજરિયા, બદલી ડગરિયા, વો તો નિકલ પડા રે ઘર સે, નિકલ પડા રે.